ભગવદ્ ગીતાનો બોધ જ્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને કર્યો, ફોર વોટ, વાય? હું વાત તો વિવેક ચૂડામણીની ચાલે, પણ હું ભગવદ્ ગીતાની વાત. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આટલો 700 શ્લોક જેટલો બોધ કર્યો. વાય? આઈ એમ ગિવિંગ યુ 2 ઓપ્શન્સ. 1, ટુ સેટિસ્ફાય અર્જુન્સ ક્યુરિયોસિટી, એના જે બધા પ્રશ્ન હતા એ ક્યુરિયોસિટી. સેકન્ડ, ટુ ગેટ અપ્રિશિએશન એન્ડ ક્લેપ્સ ફ્રોમ હિમ. શું ભગવાન બોલ્યા, શું બોલ્યા ભગવાન! ફોર ટ્રાન્સફોર્મેશન, for growth. What is growth? What do we mean by growth? Give up what you are to become what you can. Growth. Give up what you are to become what you can. Now this transition period, when you give up what you are to what you can become, as a transition period is painful. Because really, yes, when a lady wants to grow into a mother, she's very comfortable just now, but now she wants to grow, and when you have to grow, you need to change. Without changing, you cannot grow. So she becomes pregnant. So pre-pregnancy stage, very comfortable. પ્રેગ્નન્સી સ્ટેજ, એટલે તમે કોઈ થયા છો કે નહીં? બોલો તો ખરી. હા, નોટ સો કમ્ફર્ટેબલ, રાઈટ? લેબર વખતે વેરી અનકમ્ફર્ટેબલ. એન્ડ then you create a life, baby in your hand, then comfortable. પહેલા comfortable, પછી comfortable. During the phase of this growth, when you have to create growth, create a new life, પછી દ્રષ્ટાંતમાં બેબી અને સિદ્ધાંતમાં પોતાની જ, you, for that growth you need to change, and the transition is painful. Just imagine પેલો નાનો બાબલો ઘોડિયામાંથી નીકળ્યો અને ફર્સ્ટ ટાઈમ ઇઝ ક્રોલિંગ. હાઉ મચ યુ ક્લેપ્ડ? બબલું જ્યારે પહેલી વાર આમ ચાલ્યો અને એને એટલી ખુશી થઈ, he became comfortable. Then what did you do? You made him stand. બિચારો કેટલી વાર પડ્યો, એ કેટલી વાર વિચારો, I was so comfortable crawling. I was so comfortable crawling and everybody was clapping. એટલે મને જગતની બી સિદ્ધિ મળી અને મને કમ્ફર્ટ ઝોનમાં હતો. પણ માં છે ને, આજે ગુરુ માની બર્થડે છે એટલે ગુરુને માં કહું છું હમણાં. આ માને સંતોષ નહીં થાય. જેવા તમે કમ્ફર્ટેબલ બનો ને એટલે પાછા તમને પેઇનમાં નાખે. પાછા ઊભા થાવ, તમે પડ્યા ચડ્યા, તમને તો કે આમ બી તાળી પડતી હતી, હવે ખોટું, હવે તાળીઓ બી ગઈ. કારણ કે હવે તમે ધબાધબ જે પડો છો એમાં કોઈ તાળી નથી મારતું. ઓહ, એમ કે છે, કોઈ તાળી નથી પાડતું અને તમે પણ અનકમ્ફર્ટેબલ. ધીમે ધીમે તમે ઊભા રહી શકો છો. તાળીઓ પડી પાછી. અગેન યુ આર કમ્ફર્ટેબલ. અગેન ધીસ મા ઇઝ નોટ હેપી. ખબર નહીં આ માને આપણા ઉપર વેર છે કે શું છે. જરાક શાંતિનો અનુભવ થાય છે, જરા કંઈક તૃપ્ત થયા, જરા આપણી ભક્તિ સરસ થાય છે તો કે આ બધું તો શુભ ભાવ છે. એ છે. પહેલાં કેવું હતું ને તો સ્થિર જ નતા. હવે કે વોક, પાછી તાલીઓ ગઈ, પાછું તમે આમ હે ને. આઈ સ્ટાર્ટેડ વોકિંગ ડિસેમ્બરમાં, એટલે આઈ નો પહેલાં વોક કરતી, પછી સ્ટિક લઈને આમ લિટરલી બાળપણ યાદ આવી ગયું. અને કોઈનો હાથ પકડવો, હાથે અત્યારે મને લાગે ચાલો મેજિક છે, કોઈ સ્ટિક નથી, વોકર નથી ને કેવા ચાલીએ છે ડિસેમ્બર, જાન્યુઆરી, હેનો યુ હેવ સીન મી. તો પાછી માને આપણી સાથે વેર જ છે. હા, જેવા આપણે આમ ખુશ થઈએ અને આપણે ક્લેપ્સ મળે ને એટલે એ સીધા નેક્સ્ટમાં હવે દોડ, વોક નહીં, હવે ક્રોલ, સ્ટેન્ડ, વોક, રન. અને ભાગતા હોય ત્યારે બી ખુશી ન હોય, પહોંચ્યો ક્યાં જ તું. એન્ડ ધીસ ઇઝ ધ વે યુ ગ્રો. એન્ડ હી સ્ટેઝ વિથ યુ ઇન દેટ પેઇનફુલ ટ્રાન્ઝિશન when the growth is happening. It's a very, very painful process because you are giving up what you are for what you can. For growth, you have to change. The change is to give up what you are for what you can, and that is always going to be painful.
માંડ જે ફિઝિયોથેરાપીની એક્સરસાઇઝ હું ના કરી શકતો હતો ને પેઇનફુલ હતું ને ધીમે ધીમે હું કરી શકું, એટલે ધ ફિઝિયોથેરાપિસ્ટ ગોઝ ટુ ધી અનધર સેગમેન્ટ ઓફ પેઇનફુલ એક્સરસાઇઝ. આમ છેલ્લે આપણે એમ થાય કે સંવત્સરી નથી તો બી એની ક્ષમાપના માંગી લે, કારણ કે ક્યારે બી શાંતિથી બેસવા જ ના દે. એક વખત તો ખાલી 20 મિનિટની ફિઝિયોથેરાપીમાં મારી 150 કેલરી કાઢી, એટલે યુ કેન ઇમેજિન. હા, 150 કેલરી તમે ટ્રેડમિલ પર કાઢો એટલે ખબર પડે 20 મિનિટ્સમાં 150 ઇન ખાલી પગ હલાવીને, એટલે કેટલો પસીના પડ્યા હશે. એસી ચાલતું હતું ને આખું પેરન ભીનું થઈ ગયું. But then what happens is something wonderful. So don't resist change. Because to live the way you are living and to expect something different is called insanity. પાગલપણું. કે તમે જેવા છો એવા જ રહેવાનું, હું કશું એક્સેપ્ટ નહીં કરું, હું આમ જ કરું, અને છતાં everything should change. Why I am not attending Samyak Darshan? You have to have a readiness to enter the painful transition period. And you should enjoy that because you should see the growth. કેટલી ઉલટીઓ થાય, ખાવાનું મન ન થાય, ધક્કા મારે, લાત મારે પેલો અંદર બચ્ચું, તો બી માં ખુશ હોય. માં બી નથી થઈ હજી તો એકચ્યુઅલી, પણ માં કહેવાય, રાઈટ? 8.5 મહિના થઈ ગયા, હવે 1 જ મહિનો, એની ખુશી હોય. બિકોઝ એ દુઃખ ઉપર દ્રષ્ટિ નથી કરતી, એ નવી લાઈફ ઉપર. એન્ડ વેન આઈ એમ ચેન્જિંગ, ઓફકોર્સ ઇટ ઇઝ પેઇનફુલ, બટ તમારી દ્રષ્ટિ એ વમન ઉલટીનું થાય, વજન વધી ગયું, એના ઉપર નહીં કરતા, પણ બે ટ્વિન્સ થવાના તમને બચ્ચું, એના ઉપર કરજો. રાયપુર આઈ વોઝ આસ્કિંગ ધેમ, there were some youngsters, મેં કીધું આપણે એક કન્ઝર્વેટિવ એસ્ટિમેટ કાઢીએ, વેરી વેરી કન્ઝર્વેટિવ એસ્ટિમેટ, કે આખા દિવસમાં સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસને માટે એક્ટિવિટી રૂપે, જો જાગૃતિ તો સતત રાખી શકો, એક્ટિવિટી રૂપે હાઉ મચ ટાઈમ ડુ આઈ હેવ? આઈ આસ્ક્ડ વન યંગસ્ટર, અ મેરિડ પર્સન ઓફકોર્સ, ઇન રાયપુર, ઉદ્ઘોષ ચાલતો હતો ને. સો ઈ સેડ, કેટલા કલાક સુવાનું? તો કે 8 કલાક. ચાલો તમે બોલજો, 8 કલાક લખો. 8 આટલું મોટું નહીં, બિકોઝ બહુ બધું આવશે, એટલે નાનકડો 8. હા, ઓકે. હા, say you are active in business and all, whatever your work was. How many hours? Hello? 14. હા, પહેલાં ત્યાં મને 14 કીધેલું. So 8 plus 14. Okay, then રૂપલ સાથે કેટલો ટાઈમ, ક્વોલિટી ટાઈમ, રૂપલ, ટાબડીઓ વગેરે? ઓકે, લખો 1 hour. તો તમે ક્યારનો ડિવોર્સ લઈ લીધો હતો બધો. 1 hour. બિચારા દરરોજ શાક લઈ આવે, અને એની બૈરીને આપે. તો એક વખત શાકમાં મીઠું વધારે હતું, તો બિચારા હિંમત કરી, એની બૈરીને કીધું કે શાકમાં મીઠું ઓછું, તો કે મીઠું બરાબર છે, તમે શાક ઓછું લઈ આવ્યા હતા. કેટલા કલાક થયા? હા, 23 થઈ ગયા. હજી તો ટીવી, ગપ્પા મારવાના, એ બધું. ના, તો પછી 14માંથી ઓછા કરો થોડા. જો તમે જ કાઢો છો, ઓછું હું નથી કરતો. 14માં થોડું ઓછું. હજી તો ફિઝિકલ ફિટનેસ માટે 1 hour છે. પછી એન્ટરટેનમેન્ટ જોઈએ કે નહીં દરરોજ થોડું? ટીવી ક્યાં હતું? 1 કલાક મૂક્યું જ ટીવી? હા, ઓકે. તો ટીવી એટલે, હા, તો ટીવી તો એન્ટરટેનમેન્ટ. બીવી ક્યાં છે એન્ટરટેન? સો ટીવી 14માંથી કેટલા કાઢાવો તો બિચારાને 1-8 કલાક બી નિત્યક્રમ કરવા મળે? મને લાગે 8-10 જ રાખવા જોઈએ તમારે. 10થી જે કરતા હોય ને, દેટ પર્સન ઇઝ બિટ્રેઇંગ મી. 10 કલાકથી વધારે જે કરતા હોય તો ફરીથી આખું લખો, હું કન્ફ્યુઝ થઈ ગયો છું. હા, 8, 10, 1, 1 એટલે શું? એટલે ફેમિલી એન્ટરટેનમેન્ટ અને ફિઝિકલ ફિટનેસ. તો આપણે આટલું પૂલ બનાવીએ અને સ્વિમિંગ ના કરીએ એ તો ન ચાલે ને. એનો 1 કલાક રાખી દો. પછી બોલ ઉપર કરજો, આમ કરજો, જે કરવું હોય તે કરજો. હવે કેટલા બાકી રહ્યા કયો? હજી 3 કલાક બાકી રહ્યા. તો બીજું શું કરવું? ફૂડ નહીં ખાઓ તમે? આંબેલ છે? 1 hour. ઓકે, કેટલા રહ્યા? ચાલો 2 આપણે પરમાર્થને આપીએ. એમાં તો કોઈ મરી ગયું હોય તો કશે જવાનું આવ્યું નહીં.
એ રૂપલમાંથી કાઢજો પછી. હા, 2 કલાક તમને દિવસમાં એકચ્યુઅલી, એટલે આમ સ્પિરિચ્યુઅલ લાઈફ માટે યુ હેવ ઓનલી 2 hours એક્ટિવિટી રૂપે, જાગૃતિ રૂપે તો ઓલ 24 hours. કેટલા વર્ષ તમે જીવશો એવું આમ સામાન્ય કન્ઝર્વેટિવ એસ્ટિમેટ? મને તો ખબર છે, હું તો તમારી વાત કરું, કારણ કે તમે પ્રમાદ મારા આધારે નથી કરતા, તમારા એસ્ટિમેટના આધારે કરો છો. સો સે જસ્ટ કેટલા વર્ષ હજી એમ બોલે? 20 વર્ષ. એટલે 1 વર્ષના એના કેટલા દિવસ હોય? હા, એટલે 2 કલાક. $14,600 છે ભાઈ. પહેલાં તો તમે 20 વર્ષ જીવશો એ તમારી ભ્રાંતિ છે, પણ ચલો આપણે ઘણી બધી, તો 14,600 લખો અને એક દિવસ જાય એટલે 2 ઓછા કરતા જજો. અને પછી એક દિવસ તમને હાર્ટ એટેક આવશે કે સમ્યક દર્શન થયું નથી ને હવે 4 કલાક બાકી છે. યુ કાઉન્ટ. એટલે આમ ઘણાય 24 કલાક, પણ ફોર સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ યુ હેવ ઓનલી 2 hours. આ તો એને કર્યું છે, બીજી બધી ફાલતુ ચીજો જે કરે તે એને ગણી નથી, તો 1 જ કલાક બાકી રહે. સો 1 day only you have 365 hours in a year to devote for સમ્યક દર્શન. એમાં તમે પ્રમાદ કર્યો એટલે ગયો. કન્ઝર્વેટિવ એસ્ટિમેટ કીધું. સી, યોર બર્થ વોઝ અનનોટિસ્ડ, યસ, યોર ડેથ શુડ નોટ ગો અનનોટિસ્ડ. એવું કંઈક અપૂર્વની પ્રાપ્તિ કૃપાદેવ કહે છે કરવી રહી. જસ્ટ ઇમેજિન, જો આ વિચાર, આવો હિસાબ પેલા એ ના કર્યો હોત તો એ બેરિસ્ટર રહેતે આખી જિંદગી, ભિખારી બેરિસ્ટર રહેતે. પણ આવો કોક વિચાર આવ્યો એ વ્યક્તિમાં અને એ બની ગયો મહાત્મા ગાંધી, ને તો ભિખારી બેરિસ્ટર રહેતે. પણ એને એકવાર હિસાબ કર્યો, એ પ્રમાણે જીવન ચેન્જ કર્યું, તો એ બની ગયો મહાત્મા ગાંધી. એવી રીતે જે ક્લાસ ટીચર હતી, સ્કૂલ ટીચર હતી, એને એક વખત હિસાબ કર્યો, 26મી સપ્ટેમ્બરે એને સંન્યાસ ગ્રહણ કર્યો, એ બની ગઈ મધર ટેરેસા. નોર્મલ સ્કૂલ ટીચર તરીકે she would have died, but she became the peace ambassador, Nobel Peace. એવી રીતે જ એક જર્નલિસ્ટ હતો, very good journalist with very good English and all, and he would have died as a journalist, maybe a successful journalist, popular journalist. but એક વાર એને હિમાલયમાં આવો વિચાર આવ્યો, એ બની ગયા સ્વામી ચિન્મયાનંદજી. દિશા બદલાઈને તો જર્નલિસ્ટ તરીકે મળતે, અને એ જ ઇંગ્લિશનું જ્ઞાન, એ જ ઓરેટરશીપ આખી વેદાંતના પ્રચારમાં ગઈ અને હજારો લોકો જાગૃત થયા. એ જ સુથારનો છોકરો સુથાર તરીકે મળતે, પણ એની દિશા બદલાઈ, હી બીકેમ જીસસ. So somewhere, if God loves you so much, let me tell you this, Pona Bare, God loves you so much, He gave you a human, He made you human. એટલા શક્તિશાળી નહીં બનાવ્યા દેવ જેવા, એટલા શક્તિશાળી ન બનાવ્યા તમને આફ્રિકાના એલિફન્ટ જેવા. આફ્રિકન એલિફન્ટ જોયા છે તમે? એ મેમથ એકદમ ગજબ મોટા હોય, શું શક્તિશાળી હોય. He loves you so much, He made you a human, so that આ રેર ઓપોર્ચ્યુનિટીનો ઉપયોગ તમે તમારા હાઈએસ્ટ સ્પિરિચ્યુઅલ હાઇટ્સ અટેન કરવા માટે તમે વાપરો. હી લવ્સ અસ સો મચ, હી મેડ અસ હ્યુમન, હી ડીડ મેક અસ દેવ, હી ડીડ મેક અસ અ બિગ આફ્રિકન એલિફન્ટ, શક્તિશાળી, બટ હી મેડ અસ હ્યુમન કે સૂક્ષ્મ બુદ્ધિનો ઉપયોગ કર અને તારા આત્મ સ્વરૂપને પામ.